દીપો લાખો મોને સાથે રાખો દીપો લાખો મોએ સાથે રાખો અંતરના હૈયા કેરો હાર ખરેખર આશકો તો ભેજો પાછો ગમે તો ગામનો સરપંચ છે સોરાનો તો નહીં પાતામાં ભાઈ પાતામાં તોય બાર આટલું અરે આગળ જે લાગી છે જવા દે આગળ મારા સાહેબને ખબર નહીં કે સાહેબને પોલીસની ટ્રેનિંગ આલી છે હેડો દે સાહેબ આવજો ખરેખર ખરેખર બાબુડા હા કાઢી નાખ્યો બાબુડા તારો સંગ ના કરું એ દેખાતું નહીં સરપંચ તમે પાછો પોલીસ આવી હતી પોલીસ ઓહણે બી પડી છે ને અરે મને પડી છે છોકરા હતી ઉભા તો રહો અંગાત તો કરો તમે તો જબરજસ્ત દોડો છો અરે જિંદગી પહેલા વખત દોડ્યો છું એ પાછો ગામનો સરપંચ થઈને બુઢિયા જો રમતા પકડવાના હતા કુ હે રમતા પકડવાના હતા હું રમતા બાજી રમતા અલ્યા આ બાબુનું ડફણું ને એને કર્યું છે જે કર્યું છે ચમ એને શું કર્યું બાબુડા ચેડી ધોળીને આયા એમાં હું પકડાઈ ગયો છું ઓય મેલીને જતા રહે તાણ તમો તાણ ગમે તે પણ બાબુડો ખરો ને ગમે ત્યાં ભવની મારા ઉપર વેર વાળી ગયો ષડયંત્ર રચી ગયો છે બાબુડો તમને પકડાવાનો પેલું કરે છે બાબુડો વલ્લર તો હાથમાં તો આવી ગયો ને તો સપોટિયા જેવો કરી નાખું મારી મારીને પાછો પોલીસ વાળાએ તો મને એવો મારો છે સરપંચ હું વાત કરું અરે ધોળ્યો તો ને નખ તૂટી ગયા તા સાહેબ ને કહો આવજો સાહેબ જોતા રહેજો સરપંચ છોકરા કાઢો સરપંચ નહીં આય હું પેલા મનારામ પઠેમ બીવાય કરો છો કાળું બાબુડા એવાને મારી આઠેમ બગાડી છે ને જો આઠેમ તો બગડી ને તો આખું ગોમ બગાડી નાખ્યો અત્યારે આપણે બગડી જશે એમ કહેતા નહીં અલ્યા તમે મોકા નાકા કૂદી રહ્યા છો તો જોવું પડે આઠેમ આવી ને નક્કી ના કહેવાય ખોળા રેડ પડવા માંડી છે અલ્યા હું આઠેમ ની તો વાત કરું વાત કીધા જેવી નહીં એવી વાત બની છે ખોળા એવી તો હું વાત બની હતી ખોળો ભાળી તો નહીં જો કે પણ ખોળો ચોકણ હતો વાત બાર નહીં પાડવાની ગમે જેવો ગામનો સરપંચ છું ઓમાં કયું છે બોલો છો હું તો બોલો કે હું સાઈમ કેમ તું અલ્યા એવી વાત બની છે ને તે કીધા જેવું નહીં આ વાત કેવી બની પણ હું સાઈમ તો કે તું વાતમાં વાત કહેતા નહીં કેવી બની એમ કોઈ છે પાછા આઠમ ગો પેલો આપણે નહીં ચાલુ કરતા ઓવો ઈમો રેડ પડી છે હા ચોકણ આવી પાછું ચોકણ આવી ઈમો જ આપણે બે પકડાઈ ગયા લાગે છીએ લે ઓમાં આવો એ દાડા તમે આયા નતા સારું હતું તમે મનિયાળો રહ્યા ને ગામો તમે આઠેમ કા હાથેમ હારી નહીં જવા દો ખોડિયા પણ પેલા બાબુડો ને આયા ને તે કોઈ હેરો ખોલભાઈ આપણે ચાલુ જ કરી દીધો કણ બાબુડે એની તો તું વાત જ ન ખોડિયા આ બાબુડે જે કરાયું બાબુડે કરાયું છે પણ હું કહું છું કોઈ ધોળો જબ્બો પહેરીને કોઈ રંબાવી તું એમાં ધોળા જબ્બા વાળા તાત કથા તમો તાણ પેલા પોલીસ વાળાએ મને જલીન માર્યો છે મારે છે તને થોડો આગળ રહેજે હું કહેતો તો ખબર છે તું જ કે આ તો ધોળો જબ્બો પહેરીને પણ હું તો હતો જ નહીં પાછું કેવું થયું ખબર છે પેલો મગન નહીં મગન આ મગન ને બાબુએ મારી વલા લાયો છે ધોળી બધા હતા અમે ભેગા અને કોઈ પોલીસ વાળો તો કોઈ દોડા છે પાછળ દોડા છે આ હમણાં રોડ પર મારા નખ તોડી નાખ્યા અરે એ તો પેલા નો જી ખાધેલો તારે ગુણ કર્યો અરે તું જોઈને ખોળા ધોળ્યો છો ને ઊંટ ને એના પોકવા દઉં તમે તો ધોળ્યા છો ને હું તો કુદીને બોયડીને પડ્યો તો આડો પાડીને માર્યો છે મન તો રોડ ઉપર અમે કાયમિક થી ખોળા કાળ્યું મારા જ કાતું આવી છે ગામમાં હવે પાછું કરાર આવી છે બધું મગન ને એવા ને હો ને એક બાજીમ 100 એકા કાઢી મારા તને કાની નહીં થાય એ તો ખોળા આવતા હોય તો ભાઈ 100 ના 8 આવી
જો ઈમો તો યા આ તો બધું ખોડિયા નાશ ને ઓમ કરતો કે ભોય અરે હા ગાઈ જ નાખ્યો છે બાદાને ને બાદાને અલ્યા હું તો કહું પોલીસ પાછળ પૈસા ને ત્યારે તમે બેદા રાખો એમ કહું છું ભાઈ લઈ ગયો તું ખોડિયા વચ્ચે હેડવાન કર ને આ તો નિર્દોષ વગર નિર્દોષ છે અમે મરી ગયા ભાઈ આઠે મુદી હોય લમણો જ કરશો ને તમે. એટલે હું આઠમ ઉડી લમણો ના આઠમ તો આવી જાય છે રવિ રમેશ જવાનું તો પોલીસ તો આવી જાય ખોડિયા ઓમાં તો મારું તો નામ આવ્યું ને તો મારાથી કોઈ ભૂંડો નહીં પાછો રાખો કે તો ગણેલા જ છી વધો નહીં તમે તાર મેલો મોય એટલે ખોડિયા આ ડફડાન તું લઈ જા ને મારા એક ડફણું લેવું નહીં હેડવાન કરજે તું ઠેલી ભરાઈને તમે તાર રોકડા લઈ જાઓ બાઈક. એટલે પોલીસ થી બીવાઈ ગયા બીવાય નહીં જતા. એટલે ગામનો સરપંચ છું મારા આગળ જવાબ આલવાના હોય આમ તો ફોન કઈ બોલાવા આવજો તું હેડવાન કર ને ચાલો ફોન પર લાવજો તું કોણી ભલ લાવશું પણ ના હોય ને તો ખોરભાઈ તમે યાર કાઢો. હું કાઢું છું તું હું સગ્યો પડી શકું હોય નહીં પડી બે ઓમ પડી છે એકને નહીં. હું તો રમવાનું ગોઠવતો હતો નહીં રમવું બા ફાડું કરજો. ખોડિયા એડવાન્સ કરી તો પાછું સારું છે એક જગ્યા બદલી છે ને ખોડા હું વાત કરું હોળ જેવો પોલીસ વાળો તું જોઈને ધોળો ને તે ના જોવો કોટક ના જોવો આકરા મારો ઓળખ્યો હોરાટ કરતો આવે તું જોયું તો હેળક વધારે નહીં હું થોડો થોડો રમીના જ છે એટલે કાનનો હજી થાક નહીં ઉતર્યો કુ જો સરપંચ કાળિયા હા પોણી પીને ખોળા રીદામાં જઈ સાહેબ સાહેબ ને બાયબ હું આ તો ખોળા દોડવું પડે છે આ તો લગી ગોમનું ના કાઢવું આવે છે એટલે સરપંચ અરે સરપંચ કી આઘી રાખો કે બીક લાગે છે ઓનાથી તો લેજો એ તો જુઓ ખાલી આવું કાઢી લે ખોળિયા પાછું તું એ એટલે પેલો ના જીત્યા છે મને ખણા તું ઉભો થા ને કે પાછું હમણાં મારા આલવી પડશે ખોળા એક એક જ દર વધારે નહીં રમવું કહી દેવું ના હોય તો બે જણા થઈ એટલે દુશ્મન હમણાં હું ડૂસ થઈ ગયો બે દમ જ પાડી અન્યા કરીએ બે જણ એક દમ પડાવો કઈ એક દમ રમીના છે પડી ગયો સાદો આમ આ એકમાં ને એકમાં તો તૂટી ગયો લે ખોળિયા ઉપાડજો તમે પૂછો ખબર હા પોલીસ હૈયા પારે લાઈક તો પડી દેસો એ ઉઠ લે એ ઉઠ ઉઠ ઊંઘો દેખ ઓ ના હમણાં હાલ ઊંઘાડી હપુચો હમણાં ઉઠ કલે ઉઠ એ તો કાલ મારો થલ્યા એ ઉભો લે એ બાબુ દોરજે મગન હું દોરાતું નહીં મનતો મોકો આપણે કાલ વાળું બાઈક લઈ આવીએ ના બાઈક તો લાવવું જ પડશે દોડા મેં નક તૂટી જા ખાલી ખોટો ના કરતા ડોશી બે દાડે ખાવા નહીં આલતી કે હું મારતો કે ખાઈ ખોટ મારવા તો બાઈક નહીં લાવું ઘેર ડોશી ખાવા નહીં આલે મને બે દાડે પછી સાચી વાત છે એ બાબુ અરે પોલીસ આય એ તો બાબુ એ મગન એ બાબુ દોડજે કોણ બાબુ અલા બસ કા બસ અલા ઈકર હંતાઈ મેરે તો પેલા પોલીસ વાળા એ મગન હા તમારે લીધે આવું થયું હા તમે ક્યાં જાય રમતા હતા ને તે તમે ઓમ ના ગયા અમે કોલફેમ બે ઓમ ના ગયા હું તો હાથમાં આવી ગયો તો વાકણ હું ગુડો હતો વાકણ રસ્તામાં હે હું તો હંતાઈ રહ્યો તો અલે સગન ને આ પેલો આપણો કાલ મારા નહીં મને પેલા પોલીસ વાળા એ પોલીસ વાળા તો ઘેર આવ્યો પેલો કોલફેમ દેખાતા નહીં કઈ જિંદગીમાં અઠમ ના રમ્યો અઠમ આપણો વગર વખત પેલો કાળ મારા આવ્યો મેં તો કાલ ચમ હું થયું વાત પર એ નહીં ગમનો સરપંચ એ તો કહું છું સ્ટોરી બહુ લોબી છે સગન અને પેલો અમે આવતા હતા ને બાબુ ને બે બરોબર ઘેર આવતા હતા બાઈક લઈને અને વચ્ચે પાછી પોલીસ કાર નો હંટ પડેલી બસાબ નામ ના લે ગયેલું યાર પોલીસ પણ વાત તો ભર એના હંટ પડેલી આના જ રોડે પેલું છે ને એટલા કમ્પ્લીટ અને હું તો ભૂલમાં મોકો કોક બીજો છે તાલ દીધી તે કાળું લાંબો થઈ ગયો પોલીસ વાળે એવો મારે ને શિકમ મરી ગયો છે લે તારી લે પણ મગનલાલ આમાં કેવું ખબર આ ખોળીએ બધા પૈસા લઈને આવી ગયો ખબર છે એને પૈસા લઈ ગયો રહ્યો તાન તમને શી ખબર નહીં તારા રોડ પર ઉભરે જેવું તેવું નહીં આપણે હેડવાના હોય તો આ મોકા પોલીસ વાળા લઈ જતા પૈસા તો હાથમાં આવી જ નહીં બે જણા દોડા તું આમ નાઈ ગયો તો પોલીસ સાથે લાગે ચેરી હેડવાના હોય તો નાવા ગડા અલે આ સગન ને
મગર આવવાની દોડે ના તો રિક્ષા બેજો. મને તો થાક જબરજસ્ત લાગે મગન સાહેબે મિલે બેવ ના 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 બે રિક્ષા રિક્ષા મેં ગોમત જતા રહીએ. હા ગમે ડાયરેક્ટ ઘેર ભેગા મગર જલ્દી જા દે ભાઈ ભાઈ જા ગોમત જલ્દી. જા દે ખાલી એટલે પોલીસ ભાઈ જા દે પોલીસ આવે છે રે આઈ ગયા છીએ અમે. જા દે પોલીસ પોલીસ બાબુ દોડ બાબુ દોડ ગે બાબુ. અરે ના કે બાબુ ના હા કે બોલજે આ સાહેબ ને કે તમાર જો હથ પર આવશે તો આ મગન નહીં ગોઠલ ના પણ સાહેબ તો નહીં પોકવા દઉં સાહેબ આવજો બાબુ ખબર નહીં મજરા દોડી મેં તારે ડૂબા ભેગા થઈ ડૂબા ભેગી કર પણ આઠમ તો કરવી જ છે ગમે તે થાય સાહેબ ગમે તે આપણા સગનો તો હા ને આકડી જા પણ સગન કે મોઢે નોમ ન લેતો મારું બાબુ તમે બોલતા નહીં થાકે કો પોપ ચારી ચાલે મગર. જા દે નકા સાહેબ ના હાથમાં આવી જાય તો હાથ બે હાથ દે છોડી મેં દેખાતા જ નહીં સાહેબ અરે સાહેબ સાહેબ હું નતો સાહેબ આમ જોઈએ ફૂલ હતો કેડા ઉલ્લુ બનાવીને કોણ નાહી તું લે હા અરે સાહેબ સાહેબ આવો તો સાહેબ તઈન દાસ દોડા કરી તઈન દારાથી કાઢ્યા આપણી પર સાહેબ આવો તો ઉભો રે સાહેબ પૈસા આલ દો પૈસા એટલે તો રિશ્વત લાગુ લે ઓ સાહેબ સાહેબ આ તો આઠે પૈસા તું રમે તા કોઈ બધા નહીં રમ્યા એ આઠું મારી આ તો કેસ આવી ગયા ગઈ કેસ આવી ગયા એ સાહેબ પેલે મેં નોમાલ સાહેબ હા ત્યાં નોમાલ એ તો મગન ને પેલો બાબુ હા અને તમારું નામ સગનલાલ નહીં વાહ આ પેલો ચોથો તો જી પેલો ચોથો કોણ ચોથો તમ પેલો હું નામ બોલ નામ બોલ પેલો ખોડિયો હા એનું નામ એ તો આગે પણ એ તો એનો પત્તો જ નહીં સાહેબ જ્યાંથી તમે ઓન પડ્યા ને ત્યાંથી પત્તો જ નહીં એક વાત કહું મુજા કઈથી હાથ વધારે બોલી દો તને કહી દીધું એટલે ફરત બોલે ઓ સાહેબ હા તો પેલો હું તમને ઘર બતાવું મંગ ઘરાત નો ભવાની આખો તને થોભરાઈ દીધું હરાક ગે હેર માં ઘર બતાય સમજો ઘર સાચું તો બતાજે નકર તો એમને તો કીધું ને કે આ ઘરી સમજી સાહેબ રાજો બીપી લો સમારું રાજો કે તું તો આખો લો થઈ ગયું આખો લો બોલ ઓ સાહેબ